વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન। આજે આપણે મસ્ત ટેસ્ટી એવી બધાની ફેવરિટ એવી મીઠી સેવ બનાવવાના છીએ, ખાસ કરીને વડીલોની ફેવરિટ। ઘણા લોકો આને સેવનો શીરો અથવા તો બિરંજ કહેતા હોય છે। તમે શું કહો છો તે મને જરૂરથી કોમેન્ટ કરજો। અને હા ફ્રેન્ડ્સ, આપણે આ સેવની અંદર એક નવી ખાસિયત છે કે આની અંદર આપણે ખાંડ નથી ઉમેરવાના, એટલે કે આપણે ગોળથી મીઠી સેવનો શીરો બનાવવાના છીએ। તો ચાલો આપણે મોડું કર્યા વગર જોઈ લઈએ પરફેક્ટ માપથી, એટલે કે ન ગળી થાય કે ન મોડી થાય એવી પરફેક્ટ માપથી મીઠી સેવ કેવી રીતે બનાવી તેની રેસીપી। અને મિત્રો, આવી રીતે ગોળમાંથી મીઠી સેવ કેવી રીતે બનાવી તે મને મારા બાએ શીખવાડેલી છે। તો જૂના જમાનાના બાના વખતના ટાઈમથી બધા ખાંડ નહોતા ઉપયોગ કરતા, ગોળથી બધું બનાવતા હતા, એટલે જ આ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ બને છે। તો તમે પણ ખાંડની બદલે ગોળનો ઉપયોગ કરીને જરૂરથી આ મારા બાની રેસીપી ટ્રાય કરજો। સૌપ્રથમ આપણે જે આવી રીતે રેડીમેડ સેવ આવે છે તે લેશું, સેવૈયાની સેવ તમે જોઈ શકો છો। તેમાંથી મેં થોડીક વાપરી લીધેલી છે અને હવે આપણે તમને વાસણથી માપ કરીને બતાવું। તેને આપણે આવી રીતે એક પ્લેટમાં લઈ લેશું। પહેલાં થોડો આવી રીતે ભૂકો કરી લેવો। આમ ભૂકો કરતું જવું અને કાઢતું જવું। આપણે મોટી નથી રાખવાની, એકદમ સરસ ભૂકો કરી લેશું। ભૂકો હશે તો તમને હલાવવામાં મજા આવશે, નહીંતર ફરશે ને અને એક જગ્યાએ બળી જશે। તો તમે જોઈ શકો છો, સરસ ભાંગી લીધેલી છે આપણે સેવૈયા સેવને। તેને હવે આપણે બાઉલમાં ભરી લેશું। તમે કોઈ પણ વાસણનું માપ ફિક્સ કરી શકો છો। આવી રીતે તમે બનાવશો તો તમારી એકદમ પરફેક્ટ મીઠી સેવ બનશે, નહીં મોડી બને કે નહીં ગળી બને। તો મિત્રો, આપણે સરસ એક બાઉલ આખો થાય એવી રીતે સેવૈયાને આવી રીતે દાબીને ભરી લીધેલી છે અને આ ગ્રામમાં જોઈએ તો 130 ગ્રામ છે। જે પેકેટ આવે છે તે 150 ગ્રામનું હતું, મેં પહેલાં કીધું તેમ મેં થોડુંક વાપરી લીધેલું, તો 20 ગ્રામ મેં વાપરેલી છે। 130 ગ્રામ મેં ટોટલ વજન કરીને તમને હું બતાવી રહી છું। પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને મીડિયમ ફ્લેમ રાખવી। તેની અંદર ઉમેરીશું ઘી 2 ચમચી અથવા તો 2 ટીસ્પૂન। ઘી આપણું ગરમ થાય એટલે તેની અંદર સેવૈયાની સેવ જે આપણે ભૂકો કરીને બાઉલ ભરીને રાખ્યો હતો તે ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને મિક્સ કરી લેવી પહેલાં। જો તમે આખી એમ રાખી દેશો તો તમને આવી રીતે હલાવવાની મજા નહીં આવે। આવી રીતે ફેરવીને ઘીમાં કોટ કરી લેશું। આની અંદર વધારે ઘીનો ઉપયોગ નથી થતો। હવે આપણે આવી રીતે મીડિયમ ફ્લેમ પર જ સરસ શેક્યા કરીશું। જો ફાસ્ટ ફ્લેમ પર તમે શેકશો તો તરત જ લાલ થઈ જશે અને મજા નહીં આવે સ્વાદમાં, એટલે ધીરે ધીરે શેકવાની। આ સેવ પણ બજારમાં 2 જાતની મળતી હોય છે, શેકેલી અને વગર શેકેલી। તો તમે કેવી રીતના લ્યો છો તેના પર શેકવાનો આધાર રહે। આ મીઠી સેવ કોને કોને ભાવે છે તે મને જરૂરથી કોમેન્ટ કરજો। મારા ઘરમાં તો બધાને બહુ જ પસંદ છે। તમારા ઘરમાં પસંદ છે કે નહીં, અથવા તો કયા સભ્યને પસંદ છે તે મને જરૂરથી કોમેન્ટ કરજો। તમારી કોમેન્ટથી મને બહુ ખુશી મળે છે અને પ્રોત્સાહન મળે છે નવી રેસીપી બનાવવાનું। અને હા ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ ઉપર નવા હોય અથવા તો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય
તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટડી બટન તેના પર ક્લિક કરી ઓલ ઉપર ક્લિક જરૂરથી કરવું, જેથી હું જ્યારે આવી રીતે કંઈક ને કંઈક રેસીપી લઈ આવું તો તમને નોટિફિકેશન જરૂરથી મળે. સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે મિત્રો, અને જે લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે તેમનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને મિત્રો આ હળવે શેકાય છે ત્યાં સુધીમાં આપણે બીજું બાજુમાં કામ કરી લઈએ. તેનું પાણી કેટલું લેવાનું છે તે જોઈ લઈએ. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમમાંથી ધીમી કરી લેશું. વચ્ચે આપણે તવે તો ફેરવતો રહેવાનું છે. તો તેના માટે આપણે તે જ બાઉલ લેશું. આવી રીતે આખો બાઉલ ભરીને લેવાનો છે. આ આપણો બીજો બાઉલ. મિત્રો તમે પાણીની બદલે દૂધમાં પણ બનાવી શકો છો, તો પાણીની જગ્યાએ દૂધ લઈ શકો છો, અથવા બંને હાફ એક વાટકી પાણી 1 વાટકી દૂધ લઈ શકો છો. સાથે હું બીજા હાથે હલાવતી પણ જાઉં છું. ખાસ ધ્યાન રાખવું નીચે બળી ન જાય તે સેવ. આ પાણીને બીજી બાજુ ગરમ કરવા રાખી દેશું. તો તમે મિત્રો જોઈ શકો છો સેવનો કલર ચેન્જ થવા આવ્યો છે. ગેસની ફ્લેમ કન્ટિન્યુ પછી મેં ધીમી જ રાખેલી છે. આપણે સરસ એકદમ બ્રાઉન કલરની શેકીશું. સાવ એકદમ બાળી પણ નથી નાખવાની. એકદમ ઘાટી લાલાશ પડતી થાય ત્યાં સુધી શેકીશું. તમને એકી સાથે બંને કામ કરવા ન ફાવે તો તમે પહેલાંથી જ પાણીનું માપ કરીને રેડી રાખી શકો છો. તો મિત્રો સરસ આપણી સેવ શેકાઈ ગઈ છે. તમે અહીંયા આગળનો કલર જોઈ શકો છો, અને આ સરસ એકદમ કથ્થાઈ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ગરમ કરેલું પાણી ઉમેરી દેશું. આવી રીતે હલાવતું જવું અને ઉમેરતા જવાનું. ઘણા લોકો પાણીની અંદર જ ખાંડ અથવા ગોળ જે કાંઈ ઉમેરતા હોય તે ઉમેરી દેતા હોય છે. તો તમારે તેમ કરવું હોય તો તમે તેમ કરી શકો છો, પણ આવી રીતે તમે કરશો તો તમારી મસ્ત સેવ બનશે. હવે આપણે મેં પહેલાં કીધું તેમ કે આ મારા ઘરમાં બધાને બહુ પસંદ છે. તો ઘડી વળી બનતી હોય છે, તો આપણે તેને ખાંડથી બનાવવાની જગ્યાએ ગોળથી બનાવીએ તો હેલ્થ માટે પણ સારું. એટલે હું આની અંદર ગોળ ઉમેરવાની છું. મિત્રો તમે ખાંડ પણ લઈ શકો છો. તો ગોળ આવી રીતે ગાંગડાવાળો હતો તો તેને મેં સરસ છીણી લીધેલો છે. તમે દેશી ગોળ પણ લઈ શકો છો. તો આપણે આ ગોળ કેટલો લેવાનો છે તે હું તમને માપ કરીને બતાવું. તો આપણે જે વાટકી લીધી હતી ફિક્સ તે જ રાખવાની છે, અને તેની અંદર ગોળ ભરીશું. આવી રીતે દાબીને ગોળ લેવાનો છે. અડધો બાઉલ આપણે ગોળ લેશું. આવી રીતે દાબીને તમે જોઈ શકો છો. જો બહુ વધારે મીઠી પસંદ હોય એકદમ મીઠી તો તમે પોણી વાટકી લઈ શકો છો, પણ આ અડધા બાઉલથી એકદમ સરસ પરફેક્ટ માપની આપણી મીઠી સેવ બનશે. સાથે તમે જોઈ શકો છો જે આપણે પાણી ઉમેર્યું હતું તે બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. અને જે આપણે ગોળ માપીને રાખ્યો હતો તે ઉમેરી દેશું. ગ્રામની અંદર જોઈએ તો 150 ગ્રામ છે આ ગોળ. મિક્સ કરી લેશું. તમે પાછું કહું છું કે પાણીની અંદર ગોળ ઉમેરી શકો છો. ગોળને મિક્સ કરી લેશું. વડીલ લોકોને આ મીઠી સેવ બહુ જ ભાવતી હોય છે. એટલે તમને ખબર હોય તો 98 વર્ષના મારા દાદા છે ઘરમાં, એટલે ઘડી વળી આ સેવ બનતી હોય છે. એટલે હું હંમેશા ગોળથી જ બનાવું છું. પણ મિત્રો તમે મોડા વ્રતમાં એકટાણા માટે તમે બનાવતા હોય અથવા પ્રસાદી માટે તેમાં બનાવતા હોય,
શુક્રવાર હોય કે કોઈ પણ મોરા વ્રત રહેતા હોય તેમાં બનાવતા હોય તો ગોળની બદલે ખાંડ ઉમેરજો. ગોળ નથી ખવાતો. આ ગોળનું જે પાણી થાય તે બધું બળી જાય ત્યાં સુધી આપણે શેકીશું. અને પછી આપણે તેની અંદર તાજો કૂટેલો એલચીનો ભૂકો ઉમેરી દઈશું. તમને એલચીનો ભૂકો પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એમને પણ બહુ સારી લાગે છે. મિક્સ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી લેવાની છે. તો મિત્રો મસ્ત છૂટી આપણી સેવ થઈ ગઈ છે. લાસ્ટમાં આપણે 1 ચમચી ઘી પાછું ઉમેરીશું. આ ઘી ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. તમારે ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ પાછળથી આવી રીતે ઘી ઉમેરવાથી મસ્ત ઘીની સોડમ આવે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તમારે આની અંદર ડ્રાયફ્રૂટ અત્યારથી ઉમેરી દેવા હોય તો તમે ઉમેરી દઈ શકો છો. મસ્ત આપણી સેવનો કલર આવ્યો છે. કેમેરામાં અત્યારે અલગ કલરની લાગી રહી છે. હું તમને નેચરલ લાઇટની અંદર સેવૈયાનો કલર બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો મસ્ત બદામી રંગની આપણી સેવૈયા સેવ થઈ છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આપણે આવી રીતે સેવૈયાને બિરંજને બદામની કતરણ કાજુના ટુકડા વડે ગાર્નિશ કરીશું. તો મિત્રો તૈયાર છે મસ્ત ટેસ્ટી આપણી ગોળવાળી મીઠી સેવ અથવા બિરંજ. તમે શું કહો છો તે મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. ઘણા લોકો આને સેવનો શીરો પણ કહેતા હોય છે. તો મિત્રો આશા રાખું છું કે તમને મારી આ ગોળવાળી મીઠી સેવ જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરજો, જેથી તે લોકો પણ મસ્ત ટેસ્ટી આવી ગોળવાળી મીઠી સેવ બનાવી શકે. સો ફ્રેન્ડ્સ, રેસીપીમાં આટલું જ. હવે નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો. થેન્ક યુ.